આવી રીતના શ્રીજી મહારાજ જ્યારે ઢોલિયા ઉપર વિરાજમાન છે, મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને હાથ જોડ્યા છે કે હે મહારાજ, શ્રીમદ ભાગવતને વિશે એકાદશ સ્કંદમાં જનક રાજા અને નવયોગેશ્વરના સંવાદે કરીને કયા જે ભાગવત ધર્મ તેનું પોષણ કેમ થાય અને જીવને જે મોક્ષનું દ્વાર તે ઉઘાડું કેમ થાય, આવો પ્રશ્ન કર્યો છે. મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજને પ્રશ્ન કરે છે. મુક્તાનંદ સ્વામીના 91 પ્રશ્નો વચનામતની અંદર છે, કોઈના એટલા પ્રશ્નો નથી. 91 પ્રશ્નો સ્વામીએ વચનામતની અંદર પૂછ્યા છે, કેટલી જિજ્ઞાસા છે અને કેટલી પીપાસા છે. અને આ પણ પ્રશ્ન આપણે જોયો એ પોતા માટે નહીં પણ આપણા માટે છે. મુક્તાનંદ સ્વામી સત્સંગની માં છે, સત્સંગની માં છે. માને પોતાના દીકરાનું હિત કેમાં હોય એ જાણવાની જણાવવાની ઈચ્છા હોય એટલા માટે આ પ્રશ્ન કર્યો છે. મુક્તાનંદ સ્વામી એ સાધુતાની મૂર્તિ છે, મહારાજથી 21 વર્ષ મોટા છે, છતાં પણ એની દાસત્વ ભક્તિ જ્યારે મહારાજનો નિશ્ચય થઈ ગયો મેઘપરની અંદર, જ્યારે મુક્તાનંદ સ્વામી ભુજથી આવ્યા અને મહારાજને એમ કહ્યું કે હે વર્ણિરાજ, કે તમે આ પાખંડ છોડી દો. મહારાજ દિયો પાખંડ મેલી, સત્સંગમાં ન થાવું ફેલી, સમાધિ નથી કાંઈ સોયેલી, મોટા યોગીને પણ દોયેલી. આવું સ્વામીએ મહારાજને કહ્યું અને મહારાજ કીધું, સ્વામી અમે કાંઈ કરતા નથી, આ તો રામાનંદ સ્વામીના ધ્યાનથી ને સ્મરણથી આ લોકોની સમાધિ થાય છે, બધાને એમાં અમારું કાંઈ નથી. મનાણું નહીં, એના સાધુને સમાધિ કરાવી. સાધુએ આવીને એમ કહ્યું કે સ્વામી સમાધિ સાચી છે, છતાં પણ મનાણું નહીં. નિશ્ચય તો રામાનંદ સ્વામીનો હતો, પણ જ્યારે ઉદાસી મને ખાખરાના વનમાં જ્યારે બહિર્ભૂમિએ ગયા છે ત્યાં રામાનંદ સ્વામી મળ્યા અને કહ્યું હતું કે મુક્તાનંદ સ્વામી, તમને મેં કીધું હતું હું તો ડુગડુગીને વગાડનારો, ખરા ખેલ ભજવનાર પાછળથી આવશે, તમને મારો નિશ્ચય છે, પણ એ તો સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ આપણા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ, એ સ્વયં આ સહજાનંદ સ્વામી છે, માટે નિશ્ચય કરો અને એને શરણે થઈ જાઓ, એનું ભજન કરો. અને ગુરુના કહેવાથી, ગુરુની આજ્ઞા થઈ એટલે બસ. ત્યારથી મુક્તાનંદ સ્વામીએ મહારાજમાં મન જોડ્યું એ જોડ્યું અને એકદમ આનંદિત થઈ ફૂલનો હાર બનાવીને મહારાજની આવીને પૂજા કરી અને પ્રથમ વખત જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ એ આરતીનું ગાન કરીને મહારાજની પૂજા કરી, આરતી કરી. અને ત્યારથી મુક્તાનંદ સ્વામી મહારાજનું એવું દાસત્વ સ્વીકાર્યું કે શ્રીજી મહારાજની આગળ આમ મહારાજ માણકી ઉપર વિરાજમાન હોય, અસવારીમાં હોય અને સ્વામી નીચે ચાલીને પાછે પગે હાલતા હોય, હાથમાં કડતાલ હોય, પગમાં ઘૂઘરા બાંધ્યા હોય અને નાચતા હોય, મહારાજની મૂર્તિમાં એક તાન હોય, આટલી મોટી ઉંમર હોવા છતાં એનું દાસત્વ મહારાજને વિશે કેવું, જગત શું કહે જુએ છે એ નહીં, પણ પોતે આવી રીતે દાસત્વ ભક્તિ સ્વીકારી મહારાજને અને મહારાજનો નિશ્ચય કર્યો. આવા મુક્તાનંદ સ્વામી આજે અહીં પ્રશ્ન કર્યો. શ્રીમદ ભાગવતના 91 સ્કંદ એની અંદર જનક રાજાને નવ યોગેશ્વરનો સંવાદ છે. નવ યોગેશ્વરો રાજાના રાજ દરબારમાં સામેથી ચાલીને આવ્યા છે, એને આમંત્રણ રાજાએ નથી આપ્યું. નવ યોગેશ્વરો કવિ હરિ અંતરિક્ષ પીપલાયન પ્રબુદ્ધ આવિર્હોત્ર દ્રુમિલ ચમસ અને કરભાજન, આ નવ યોગેશ્વરો જ્યારે રાજાના રાજ દરબારમાં સામેથી ચાલીને આવ્યા છે, શા માટે આવ્યા છે? આ જનક રાજા કોઈ સામાન્ય નથી. હા,
जनक राजा पण कोई सामान्य नथी, विदेही छे, देह मां रहेवा छतां देहना भाव थी पर वर्ते छे, इने विदेही कहेवाय। आवा देह मां रहेवा छतां, अरे राज्य छे, राज्य नो व्यवहार करवा छतां एमां क्यांय एनुं मन नथी, एमां क्यांय बंधाता नथी, एनुं मन अखंड भगवान मां छे। अष्टावक्र ऋषि ज्यारे कथा संभळावे अने बधाय लोको कथा सांभळवा आवे, एम अमारा जेवा संतो साधु सन्यासीओ पण कथा सांभळवा आवे, पण ज्यारे जनक राजा पधारे त्यारे अष्टावक्र ऋषि कथानो शुभ प्रारंभ करे त्यां सुधी ध्यानमां बेठा रहे। एटले बीजाना मनमां एम थयुं के ऋषि अवड़ा महान मोटा छे, ज्ञानी छे, पण राजानी मोबतमां लेवाणा छे, के राजा आवे तो ज कथा शुरू थाय। त्यारे ऋषिना मनमां एम थयुं के हूँ राजानी मोबतमां नथी लेवाणो, पण साचो श्रोता आ छे के जे कथा सांभळे छे, एक शब्द पण ए मिस न करे, बधुं आत्मसात करे, आवा आ राजा कथा आ श्रोता छे, एने एने लईने हूँ कथा करूं छुं। एने ए देखाड़वा माटे अष्टावक्र ऋषिए मायावी अग्नि पैदा कर्यो नगर मां, अने नगर ज्यारे सड़ग्यो, नगर सड़ग्यू त्यारे बधाए जे बैठा था सन्यासीओ बीजा लोको उठी उठीने दौड़वा माँडया के आपणो कंईक बरसे, पण राजा बैठा रह्या। राजा बैठा रह्या त्यारे अष्टावक्रे एम कह्युं के राजन तमारे मिथिला नगरी बढ़े छे, जाओ जाओ जल्दी। त्यारे राजा एकदम शांत थी जवाब आप्यो, गुरु महाराज मिथिला नगरी बढ़े छे पण एमां मारुं कंई बढ़तुं नथी, मिथिलायम प्रदीप्तायम नमे दहयति किंचन। आवु राजाए उत्तर आप्यो। बधाय मायावी अग्नि जोया गया पण त्यां कंई हतुं नहीं, पाछा आवीने बैठा अहींया। त्यारे बधाने समझाणुं के आर आपणे बधाय उठी गया वस्तु बळी जशे ना भयथी, पण राजा उठ्या नहीं, माटे साचो श्रोता आ छे। एटले ऋषि ज्यारे राजन आवे त्यारे कथा शुरुआत करे, आवा राजा छे, विदेही छे, भगवत परायण छे, ज्ञानी छे, ग्रहस्थ होवा छतां पण ज्यारे संतो आवा ग्रहस्थना दर्शन माटे के मळवा माटे सामेथी चालीने आवता होय सामान्य होय नहीं, एटला माटे के ग्रस्ताश्रम में होइए तो आपने ए स्थिति प्राप्त न करी सकीए, ए कोई बात में माल नथी। एने माटे निवृत्ति धर्म स्वीकारो पड़े के साधु थाव पड़े एवी पण कोई जरूर नथी। एटला माटे जनक राजाना दृष्टांत थी आपने समझी सकीए के भागवत धर्म ने आपने पण सिद्ध करी, तमे पण सिद्ध करी सको, आपने बधाए सिद्ध करी सकीए अने मोक्षनो द्वार खुलू करी शकीए। अरे नव योगेश्वरो ज्यारे राजा ने त्यां आव्या छे, राजा एक साथे बधाने मळ्या अने पछी एक एक ने मळ्या, त्यारे योगेश्वरो ने पण प्रश्न थयो के राजाने आवू केम कर्यु, के तमे आवू केम कर्यु। त्यारे कह्यु के मृत्युनु शुं ठेकाणुं छे, एक क्षणमां पण आवी शके छे, हुं एकने मळवा जाऊं, बेने मळुं, त्रणने मळुं अने मृत्यु आवी जाए तो बाकीना संतो मळवाना रही जाए, એટલે એક સાથે બધાને મળ્યો। હવે ધીરે ધીરે એક એકને મળું, આવી અખંડ મૃત્યુની અંદર જેની વૃત્તિ રહેતી હોય, મહારાજે વચનામતમાં એમ કહ્યું કે અખંડ મનમાં એમ હોય કે આ ઘડી આ ક્ષણમાં મરી જવું છે, તો કોઈ દિવસી માણસ ખોટું ન કરે, ભગવાનમાંથી મન વૃત્તિ હટાડે નહીં, અને ભગવાન ગમે એ ક્રિયા કરે તો ભગવાન પરાયણ જ રહે। એ રાજા એવા હતા, અને યોગેશ્વરો આ નવ આવ્યા છે, અને પછી બંનેનો અરસપરસ સંવાદ થયો છે। રાજાએ જ્યારે પ્રશ્ન કર્યા છે, ઋષિ મુનિઓએ એના જવાબ, યોગેશ્વરોએ એના જવાબ આપ્યા છે, એની અંદર ભાગવત ધર્મનું નિરૂપણ છે આખું। એકાદ સ્કંદ એટલે અગિયારમાં